नमस्ते विद्यार्थी मित्रों, तो आजथी આપણે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છે એડવાન્સ પ્રોબ્લેમ્સના ક્વેશ્ચન આન્સર સોલ્યુશન વિશેની. કારણ કે રિસન્ટલી જે જેડબલની એક્ઝામ્સ લેવાઈ છે એના જે પેપર્સ જોયા એ પેપર્સની અંદરથી અમુક ઓર્ગેનિક કેમિસ્ટ્રીના જે ક્વેશ્ચન્સ પૂછાયા છે એ ક્વેશ્ચન્સ ઉપરથી થોડું ઘણું તો મને અંદાજ એવો આવી ગયો છે કે અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં ગુજરાતી મીડિયમની અંદર એનસીઆરટીની જ મોટા ભાગની થિયરી બેઝ ક્લિયર કરાવવામાં આવતો હોય છે, જેના કારણે આપણા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ કે જે બહાર વધારાનું એક્સ્ટ્રા કોચિંગ નથી કરી શકતા એ લોકોને આ બધા ક્વેશ્ચન્સમાં ઘણી બધી તકલીફ પડતી હોય છે. અને એ તકલીફને ઓછી કરવા માટે હું થોડી ઘણી હેલ્પ કરવા માટે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યો છું, જેમાં આપણી ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર જોવા જાઓ તો મેઇન જે રેફરન્સ બુક ગણી શકાય જે જીડબલી મેઇન અને એડવાન્સ માટે યુઝ થતી હોય, સાથે સાથે એના જે ક્વેશ્ચન્સ આવે છે એને રિલેટેડ જે થિયરી છે એ બધી નીટ માટે પણ જરૂરી હોય છે અને નીટમાં પણ કામ લાગે એવી છે. તો આના માટે આપણી પાસે બે રેફરન્સ બુક છે, એક MS ચૌહાણ સરની બુક છે અને બીજી એક છે હિમાંશુ પાંડે સરની છે. તો આ બંને બુક્સમાંથી અત્યારે જે અવેલેબલ છે એવી MS ચૌહાણ સરની એડવાન્સ પ્રોબ્લેમ્સ ઇન ઓર્ગેનિક કેમિસ્ટ્રી જે મોટા ભાગે જે મેક્ઝિમમ સ્ટુડન્ટ્સ યુઝ કરતા હોય છે આઉટસ્ટેટના, એ જ બુક્સના ક્વેશ્ચન્સ આન્સર્સ આપણે સોલ્યુશનમાં લેવાના છે. તો અત્યારે આપણે જે નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ એની અંદર આપણે જે ચેપ્ટર્સ ચલાવી દીધેલા છે એ ચેપ્ટરની અંદરથી જે સ્ટુડન્ટ્સ અત્યારે 12th અભ્યાસ કરે છે અને જે લોકો એન્ટ્રન્સ એક્ઝામની તૈયારી કરે છે, જે ચેપ્ટર્સ તમે ભણી ગયેલા છો એ ભણી ગયેલા ચેપ્ટર પરથી જ આપણે ટોપિકની શરૂઆત કરી જઈ રહ્યા છે, જેમાં આપણે એડવાન્સ લેવલની અંદર આપણે જે ક્વેશ્ચન સોલ્વ કરવાના છે એમાં અલગ અલગ લેવલ્સમાં સોલ્યુશન આપવાની છે. એમાં લેવલ 1 લેવલ 2 એ પ્રમાણે અલગ અલગ લેવલમાં હશે. એ ક્વેશ્ચનના આન્સર વિથ સોલ્યુશન કઈ રીતે જવાબ લાવી શકાય આ આપણા માટે મેઇન ઇમ્પોર્ટન્ટ છે. અને એમાં ઘણી બધી થિયરી, ઘણી બધા કન્સેપ્ટ, ઘણા બધા ફંડા એવા મળશે કે જે તમારે નોંધ કરીને રાખવા પડશે અને એ જ તમારે આગળ એક્ઝામ્સમાં કામ લાગે એવા છે. તો આજથી આપણે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આશા રાખું છું કે તમે આની પણ પ્રેક્ટિસ જોડે જોડે કરતા રહેશો અને જે પણ વિડીયો લેક્ચર્સ તમને પ્રોવાઈડ કરવામાં આવે એની લિંક તમારા બીજા ક્લાસમેટ્સ છે જે પછી આવનારા સમયની અંદર અથવા તો આવતા વર્ષે 12th આવવાના છે એમને પણ તમે લિંક શેર કરતા રહેજો, જેથી અત્યારથી જ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર ક્યાં આપણે તૈયારી કરવાની છે, ક્યાં કચાસ પડે છે એ બધું એ લોકોને ખ્યાલ આવી શકે. ઠીક છે, તો આજથી આપણે શરૂ કરીએ છીએ આપણો ટોપિક હેલો આલ્કિન અને હેલો એરિન્સનો જે ચેપ્ટર છે આપણી પાસે NCERTમાં ચેપ્ટર નંબર 10, એમાં આલ્કાઇલ હેલાઇનના ટોપિક છે. આલ્કાઇલ હેલાઇનના ટોપિકની અંદરથી જ આપણે આ સિરીઝની શરૂઆત કરીશું. ઓકે, ચલો તો શરૂ કરીએ છીએ આપણે સિરીઝમાં. ફર્સ્ટ ચેપ્ટર જે છે આપણો એનો ટોપિક આલ્કાઇલ હેલાઇડ સંયોજન છે. હવે તમે જોઈ શકો છો આની અંદર જે મેં ટાઇટલ માર્યું છે મુજબ કે એડવાન્સ પ્રોબ્લેમ્સ ઇન ઓર્ગેનિક કેમિસ્ટ્રી. ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં આપણું જે ચેપ્ટર છે એ હેલો આલ્કેન હેલો એરિન, એમાંથી છે આલ્કાઇલ હેલાઇડ. અને આ આલ્કાઇલ હેલાઇડ આપણે કઈ રેફરન્સમાંથી લીધું છે? MS ચૌહાણ સરની બુકમાંથી. જે બુક ટોટલી આખી ઇંગ્લિશ મીડિયમમાં છે એને જ હું ટ્રાન્સલેટ કરીને ક્વેશ્ચન આન્સર સોલ્યુશન આપણે દર્શાવીશું. એમાં જુઓ ટોપિક આપણો કયો છે આની અંદર, જનરલી સબસ્ટિટ્યુશન રિએક્શન છે. સબસ્ટિટ્યુશન રિએક્શન મતલબ વિસ્થાપન પ્રક્રિયાઓ. ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન રિએક્શન આપણે ભણી ગયા છે. ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન રિએક્શનમાં SN1 SN2 આપણે ભણી ગયેલા છે અને એક છે SNI, જેમાં SN1 એટલે પ્રથમ ક્રમની પ્રક્રિયા આવે છે, મતલબ કે એક આણ્વિક કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, દ્વિઆણ્વિક કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, અને આ જે છે આંતરઆણ્વિક ઇન્ટ્રામોલેક્યુલર ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન રિએક્શન. જ્યાં ટોપિક આવશે ત્યાં હું આ તમને હિન્ટ આપી દઈશ થિયરી બેઝમાં. જુઓ હવે એમાં લેવલ વાઇઝ આપણે ક્વેશ્ચનને સોલ્વ કરવાના છે. એમાં ફર્સ્ટ લેવલથી આપણે શરૂઆત કરવાની છે. ચેપ્ટરના ટોપિકની અંદર આપણે ધીમે ધીમે આપણે એક બેઝિક કન્સેપ્ટથી, ઇઝી ક્વેશ્ચનથી આગળ વધવાનું છે. ચલો એમાં સૌથી પહેલો ફર્સ્ટ ક્વેશ્ચન અહીંયા આ રીતે આપેલો છે. નીચે આપેલ પ્રક્રિયા માટે દર્શાવેલા પ્રક્રિયા મધ્યસ્થીઓ પૈકી કયો યોગ્ય નથી? હવે રિએક્શન આપણને એક આ પ્રકારની આપેલી છે, જેમાં રિએક્શન આપેલી છે. આ સંયોજનની પ્રક્રિયા H2O દ્વારા કરવામાં આવે છે, તેમાંથી એક આલ્કોહોલ સંયોજન બનાવેલું છે. આ પ્રકારની આપણને અહીંયા રિએક્શન્સ બતાવી. હવે એમાં એવું કહે છે કે જ્યારે આ પ્રક્રિયા થતી હોય ત્યારે આ જે અહીંયા પ્રક્રિયા મધ્યસ્થીઓ બતાવેલા છે એ પ્રક્રિયા મધ્યસ્થીઓમાંથી કયો આમાં યોગ્ય નથી એવું સમજાવવાનું છે આપણે.
તો હવે જુઓ, આમાં સૌથી પહેલાં પહેલું તો તમને એસએન વન એસએન ટુ રિએક્શન અને એસએન આઈ રિએક્શન બહુ રેર કેસમાં ક્વેશ્ચન્સ આવતો હોય છે, પણ એસએન વન એસએન ટુ જ્યારે આપેલો હોય તેને તમને ઓળખવા આવડવી જરૂરી છે કે આમાં એસએન વન પ્રક્રિયા હશે કે એસએન ટુ પ્રક્રિયા. તો સૌથી પહેલાં તો આની અંદર તમે જુઓ કે અહીંયા જે સોલવન્ટ આપેલો છે દ્રાવક, એક વીક ન્યુક્લિયોફાઇલ તરીકે વર્તતો હોય છે, નિર્બળ કેન્દ્રાનુરાગી તરીકે, અને સાથે સાથે પોલર પ્રોટિક સોલવન્ટ આપેલો છે. પોલર પ્રોટિક સોલવન્ટ અને ન્યુક્લિયોફાઇલની નિર્બળતા પણ કામ કરી જાય એવી રિએક્શન એટલે કઈ એસએન વન રિએક્શન છે. તો મતલબ આપેલી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા કઈ મિકેનિઝમ મુજબ થશે? એસએન વન મિકેનિઝમ મુજબ થશે. જો આટલું તમને ખબર પડી જાય તો પછી આગળની રિએક્શન તમારા માટે બિલકુલ ઇઝી જવાબ શોધી આપશે. તો આના પરથી તમારે પહેલાં ધ્યાન એ રાખવાનું કે જે પ્રક્રિયા આપેલી છે એમાં H2O જે આપેલો છે આપણને વીક ન્યુક્લિયોફાઇલ આપેલો છે, અને વીક ન્યુક્લિયોફાઇલ આવેલો હોવાના કારણે પ્રક્રિયા એસએન વન મિકેનિઝમને અનુસરશે, અથવા તો પછી જે H2 આપણે લીધેલો છે પોલર પ્રોટિક સોલવન્ટ છે, અને પોલર પ્રોટિક સોલવન્ટ મોસ્ટલી સેમાં યુઝ કરાતો હોય છે એસએન વન મિકેનિઝમની અંદર. હવે જે પ્રક્રિયા આપેલી છે એ પ્રક્રિયા એના પરથી કન્ફર્મ થઈ ગયું એસએન વન મુજબ થવાની છે. હવે એસએન વન મુજબ જો પ્રક્રિયા થતી હોય તો આની મિકેનિઝમ આપણને જવાબ આપશે, કારણ કે આની અંદર ઇન્ટરમિડિયેટ શોધવાનો છે. તો જુઓ એકચ્યુઅલી જે રિએક્શન છે એની મિકેનિઝમ કઈ રીતે જોવા મળશે. પ્રક્રિયક આપેલો છે આપણને આ રીતે, જેમાં અહીંયા આયોડિન છે. હવે એની જ્યારે પ્રક્રિયા થતી હોય છે તો એસએન વન મુજબ પ્રક્રિયા થાય. એસએન વન મુજબ જો પ્રક્રિયા થાય તો ન્યુક્લિયોફાઇલ જોડાય એના પહેલાં જ લિવિંગ ગ્રુપ ત્યાંથી દૂર થઈને કાર્બોકેટાયન બનાવતો. મતલબ અહીંયાથી શું કરશે? આઈ માઇનસ દૂર થઈ જશે. આઈ માઇનસ જેવો અહીંયાથી દૂર થશે એક ઇન્ટરમિડિયેટ બનાવશે કાર્બોકેટાયન, જેમાં કાર્બોકેટાયનમાં આ કાર્બન ઉપર ચાર્જ આવી જશે અહીંયા પ્લસ. ક્લિયર? ચલો ત્યાર પછી હવે કાર્બોકેટાયનમાં આપણી પાસે એક વિશિષ્ટતા છે કે મિકેનિઝમમાં જો કાર્બોકેટાયન બનતો હોય અને જો એનાથી વધુ સ્ટેબલ કાર્બોકેટાયન બનાવી શકતો હોય, 1 ડિગ્રી હોય તો 2 ડિગ્રી, 2 ડિગ્રી હોય તો 3 ડિગ્રી, અથવા તો પછી રિંગ સ્ટ્રક્ચર હોય તો 4 રિંગની 4 મેમ્બરની જગ્યાએ 5 મેમ્બર, 5 મેમ્બરની જગ્યાએ 6 મેમ્બર સ્ટેબલ ધારણ કરવા માટે કાર્બોકેટાયન કોઈક ને કોઈક રીતે ચેન્જીસ બતાવતો હોય તો રીઅરેન્જમેન્ટ બતાવતો હોય. હવે એવી જ રીઅરેન્જમેન્ટ અહીંયા પણ પોસિબલ છે. આની અંદર તમે જુઓ કે હાલમાં જે કાર્બોકેટાયન છે એ સેકન્ડરી છે. સેકન્ડરી કાર્બોકેટાયનમાં આ કાર્બન પાસે પડોશમાં એક હિડન હાઇડ્રોજન છે. જો એ હિડન હાઇડ્રોજન અહીંયાથી હાઇડ્રાઇડ શિફ્ટ બતાવે, હવે હાઇડ્રાઇડ શિફ્ટ થશે તો આપણે અહીંયા દર્શાવીએ છીએ 1 2 હાઇડ્રાઇડ શિફ્ટ, 1 2 હાઇડ્રાઇડ શિફ્ટ. જો 1 2 હાઇડ્રાઇડ શિફ્ટ થાય તો એનાથી વધુ સ્ટેબલ કાર્બોકેટાયન બનાવી શકે છે. મતલબ અહીંયાથી હાઇડ્રોજન આ કાર્બન ઉપર આવી ગયો એટલે ચાર્જ પોઝિટિવ કોના ઉપર આવી જશે? આ કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ. જેવો કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ આવ્યો એમાં એક સેકન્ડરીમાંથી ટર્સરીમાં કન્વર્ટ થઈ ગયો. જો રીઅરેન્જમેન્ટ કરતાં એનો એ જ કાર્બોકેટાયન બનતો હોય તો એ આગળ વધારે પરથી એ રીઅરેન્જમેન્ટ બતાવી શકે નહીં, પણ રીઅરેન્જમેન્ટ કરતાં એનાથી વધુ સ્થાયી જો બનતો હોય તો એ રીઅરેન્જમેન્ટ દર્શાવી શકે છે. હવે જે 3 ડિગ્રી સ્ટેબલ કાર્બોકેટાયન બન્યો એના ઉપર ન્યુક્લિયોફાઇલ, વીક ન્યુક્લિયોફાઇલ H2 અટેક કરશે. આ ન્યુક્લિયોફાઇલ શું કરશે? કાર્બનને ઇલેક્ટ્રોન ડોનેટ કરશે. કાર્બનને જેવો ઇલેક્ટ્રોન ડોનેટ કરશે એટલે એ કાર્બન સાથે બંધ બનાવવાનો પ્રયત્ન કરશે, અને બંધ બનાવશે તો એમાં OH2 પ્લસ તરીકે અહીંયા બીજો એક ઇન્ટરમિડિયેટ બને. એક ઇન્ટરમિડિયેટ અહીંયા પણ તૈયાર થયો તો સ્ટેબલ, ત્યાર પછી બીજો એક ઇન્ટરમિડિયેટ અહીંયા બન્યો, અને આ જે ઇન્ટરમિડિયેટ બને છે એ ઇન્ટરમિડિયેટ હવે શું કરશે? એમાંથી H+ રિમૂવ કરાવી દેશે. અહીંયાથી H+ રિમૂવ કરાવશે અને અહીંયા સાઈડમાં લઈ લઉં છું. H+ આયન જેવો રિમૂવ થાય, H+ રિમૂવ કરશે એટલે એમાંથી સ્ટેબલ પ્રોડક્ટ, જે મેઇન પ્રોડક્ટ બનવી જોઈએ, મેઇન પ્રોડક્ટ આલ્કોહોલ તરીકે આપણને નિપજ આપે છે. તમે આની અંદર જોઈ શકો છો. જુઓ કે ક્વેશ્ચન આપણી પાસે જે બતાવ્યો છે એની અંદરથી ક્વેશ્ચનમાં એવું કહે છે કે આમાં આપેલી પ્રક્રિયા દરમિયાન રિએક્ટિવ રિએક્શન ઇન્ટરમિડિયેટ આમાંથી કયો યોગ્ય નથી એવું કીધું છે. મતલબ કયો નથી બનતો આપણે એ ચેક કરવાનું. તો આખી મિકેનિઝમ ચેક કરો. મિકેનિઝમમાં આપણી પાસે જે રિએક્શન આપેલી ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે પહેલો જે કાર્બોકેટાયન બન્યો છે સેકન્ડરી, એમાં આ કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ છે તો એ આ રહ્યો. જુઓ તો મતલબ આપણી પાસે ઓપ્શન ડી અહીંયા ઓલરેડી મળી ગયું, તો આ ઓપ્શન ડી છે, તો ઓપ્શન ડી મળી ગયો. ત્યાર પછી ટર્સરી કાર્બોકેટાયન, ટર્સરી કાર્બોકેટાયન અહીંયા છે. જુઓ
टर्शरી કાર્બોકેટાઇન અહીંયા બન્યો છે તો મતલબ આ ઓપ્શન બી સાચો છે. ત્યાર પછી તમે જુઓ અહીંયા ન્યુક્લિયોફાઇલ અટેક કર્યો એટલે OH2 પ્લસ જોડાયો, OH2 પ્લસ જોડાયો તો આ આપણી પાસે સી છે, તો સી અહીંયા સાચો છે. તો બાકીનો તો રહ્યો હવે આ એ તો આની અંદર છે જ નહીં, તો મતલબ આ યોગ્ય નથી. તો આપણો જે આન્સર હોવો જોઈએ શું હશે, એ આન્સર આવશે. તો ક્વેશ્ચન તમે જુઓ, ક્વેશ્ચન છે આમ ઇઝી, પણ ખાલી તમારે પહેલાં જસ્ટ સમજવું પડે છે કે આની અંદરથી જે થિયરી આપી છે એ થિયરી આમાં કઈ એપ્લાય કરવાની છે. એસએન વન એપ્લાય કરો છો કે એસએન ટુ, તો જ તમને ખબર પડશે કે મિકેનિઝમ પરથી જવું પડશે આપણે. સાથે સાથે જો કોઈને ખબર હોય તો મિકેનિઝમમાં એસએન વન મિકેનિઝમમાં જ કાર્બોકેટાઇન બનતો હોય છે, એ પણ તમને થોડું તો હિન્ટ મળેલી હોવી જરૂરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર ટુ આપ્યો છે, એક હેલો આલ્કેન સંયોજન આપ્યું છે જેમાં ફિશર પ્રોજેક્શનમાં આપ્યું છે, જેની પ્રક્રિયા સોડિયમ આયોડાઇડના એસિટોનમાં બનાવેલા દ્રાવણ સાથે આપી છે અને એમાંથી કોઈક નિપજ મળે છે. હવે એમાં કીધું છે કે એસએન ટુ પ્રક્રિયાની નિપજ જણાવો. અહીંયા તો ચલો એસએન ટુ આપી દીધું છે એટલે કોઈ પ્રશ્ન નથી, પણ માની લો કે એસએન ટુ ના આપેલો હોત તો તમને ખબર કીધે પડે કે પ્રક્રિયા એસએન વન હશે કે એસએન ટુ. તેમાં તમે જુઓ અહીંયા દ્રાવક આપેલો છે, દ્રાવક કયો છે, એસિટોન. એસિટોન કેવો છે, પોલર એપ્રોટિક સોલવન્ટ આપેલો છે, અને પોલર એપ્રોટિક સોલવન્ટ હોય તો હંમેશા રિએક્શન એસએન ટુ મુજબ ત્યાં જતી હોય છે. તો સાથે સાથે તમે જોઈ શકો છો કે હેલો આલ્કેન છે, બ્રોમો આલ્કેન, બ્રોમો આલ્કેનની પ્રક્રિયા સોડિયમ આયોડાઇડના એસિટોનમાં બનાવેલા દ્રાવણ સાથે કરવામાં, મતલબ પ્રક્રિયા આપેલી છે ફિન્કલ સ્ટેન રિએક્શન આપી. તો એક બીજો ક્વેશ્ચન તમને અહીંયાથી મળે કે ફિન્કલ સ્ટેન પ્રક્રિયા કઈ ક્રિયાવિધિ મુજબ થાય છે, એસએન ટુ ક્રિયાવિધિ મુજબ થાય છે. તો જુઓ આપણી પાસે મેઇન પોઈન્ટ અહીંયા હિન્ટ આપણે ધ્યાન રાખવાની છે. નંબર એક એમાં હિન્ટ આપી છે આપણને, એસિટોન સોલવન્ટ તરીકે વાપર્યું છે. એસિટોન સોલવન્ટ તરીકે હોય તો પ્રક્રિયા એસએન ટુ મુજબ થશે, કારણ એસિટોન શું છે, પોલર એપ્રોટિક સોલવન્ટ છે. પોલર પ્રોટિક સોલવન્ટ હોય તો એચ ટુઓ જેવો તો એ એસએન વન પ્રક્રિયા આપે, પણ પોલર એપ્રોટિક સોલવન્ટ જો આપેલો હોય તો એસએન ટુ રિએક્શન આપે છે. તમારે આ એક હિન્ટ આપણને મળી. બીજા નંબરમાં અહીંયા કીધું છે કે સોડિયમ આયોડાઇડ પ્લસ એસિટોનનો યુઝ કરેલો છે, તો મતલબ હેલોજનના વિનિમય દ્વારા થતી પ્રક્રિયા છે, એટલે કે આ ફિન્કલ સ્ટેન પ્રક્રિયા છે. ઠીક છે, તો ફિન્કલ સ્ટેન પ્રક્રિયા આપેલી હોય, જે રીતે આપણે શબ્દ લખ્યો છે એ પ્રમાણે જ લખી દઈએ, ફિન્કલ સ્ટેન પ્રક્રિયા. જુઓ તો ફિન્કલ સ્ટેન પ્રક્રિયા આપેલી, તો ફિન્કલ સ્ટેન પ્રક્રિયા કઈ ક્રિયાવિધિ મુજબ જોવા મળે છે, તો આપણને એસએન ટુ મુજબ. હવે એક વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે, પ્રક્રિયક આપણને આપ્યો છે, પ્રક્રિયક પહેલાં લઈએ. જુઓ ક્વેશ્ચનનો આન્સર એકદમ ઇઝી છે, તમને ઝડપથી જવાબ મળી જશે. અહીંયા છે સીએચ થ્રી, છેડા ઉપર છે સીએચ ટુ સીએચ થ્રી. ત્યાર પછી અહીંયા આપ્યો છે બ્રોમિન, હાઇડ્રોજન, હાઇડ્રોજન અને સીએચ થ્રી. હવે આની પ્રક્રિયા આપેલી છે સોડિયમ આયોડાઇડ વડે, સોડિયમ આયોડાઇડ વડે પ્રક્રિયા છે, પણ પ્રક્રિયામાં ન્યુક્લિયોફાઇલ તરીકે કોણ છે, આઈ માઇનસ. પ્રક્રિયા કઈ ક્રિયાવિધિ મુજબ બતાવવાની છે, એસએન ટુ મુજબ. હવે એસએન ટુ ક્રિયાવિધિ મુજબ જ્યારે પ્રક્રિયા થતી હોય ત્યારે એમાં એક વિશિષ્ટતા જોવા મળે કે એસએન ટુ રિએક્શનની અંદર જે ન્યુક્લિયોફાઇલ હોય, ન્યુક્લિયોફાઇલ હંમેશા લિવિંગ ગ્રુપ હોય એનાથી વિરુદ્ધ બાજુએથી અટેક કરતો હોય છે. ખ્યાલ આવે છે ને તમને, મતલબ ઇન્વર્ઝન ઓફ કોન્ફિગ્યુરેશન જેના માટે શબ્દ વાપરે છે, વાલ્ડન ઇન્વર્ઝનની ઘટના ત્યાં જોવા મળે છે. ન્યુક્લિયોફાઇલ હંમેશા જે લિવિંગ ગ્રુપ આપેલો હોય લિવિંગ ગ્રુપની વિરુદ્ધ બાજુએથી અટેક કરવાનો પ્રયત્ન કરતો હોય અને ત્યાર પછી લિવિંગ ગ્રુપ ત્યાંથી દૂર થાય. તો આપણી પાસે સૌથી પહેલાં તો લિવિંગ ગ્રુપ કોણ છે એ અહીંયા નક્કી કરવું પડશે. લિવિંગ ગ્રુપ તરીકે મતલબ દૂર થનાર ક્રિયાશીલ સમૂહ બ્રોમિન છે, તો બ્રોમિન ડાબી બાજુ આપેલો છે, તો એસએન ટુ મિકેની મુજબ આ આઈ માઇનસ ન્યુક્લિયોફાઇલ તરીકે આ કાર્બન ઉપર એની વિરુદ્ધ બાજુએથી અટેક કરશે, વિરુદ્ધ બાજુએથી અટેક કરીને એની સાથે જોડાય. તો આ હાઇડ્રોજન છે, હાઇડ્રોજનનો વિન્યાસ આ તરફ આવી જશે, મતલબ કે આપણી પાસે જેવો આઈ માઇનસ એના ઉપર અટેક કરશે તો આઈ માઇનસ અહીંયા આવી જશે, હાઇડ્રોજન અહીંયા આવશે, અને બાકી જે કાર્બન છે એના વિન્યાસમાં કોઈ ચેન્જીસ થશે નહીં. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો કે જ્યારે ન્યુક્લિયોફાઇલ એસએન ટુ ક્રિયાવિધિ મુજબ લિવિંગ ગ્રુપના વિરુદ્ધ બાજુએથી કાર્બન ઉપર અટેક કરતો હોય છે ત્યારે આ હાઇડ્રોજન એની કારણે અહીંયા આ તરફ આવી જશે અને અહીંયા આવશે, એટલે ખાલી એક જ કાર્બનનો વિન્યાસ બદલાય છે, બીજા નંબરના કિરાલ કાર્બનનો વિન્યાસ અહીંયા બદલાતો
નથી અને આ પ્રકારની જે નિપજ આપે છે એ જ નિપજ અહીંયા વાલ્ડન ઇન્વર્ઝનની ઘટના આપણને દર્શાવેલી છે અને એના ઉપરથી આપણને જવાબ માંગેલો છે કે એસએન ટુ પ્રક્રિયાની નિપજ જણાવતો નિપજ કઈ છે તમને ખબર પડી જવી જોઈએ અહીંયા હાઇડ્રોજન હાઇડ્રોજન આયોડિન અને સીએસ થ્રી મતલબ કે આપણો જે આન્સર શું આવવો જોઈએ બી આન્સર હોવો જોઈએ સાથે સાથે ધ્યાન રાખજો કે અહીંયા જે તમને આપેલા છે બંને સ્ટીરિયો સ્ટીરિયોમર્સ કહી શકાય ખરા ઇનાન્સિયોમર્સ કે ડાયસ્ટીરિયોમર્સ કહી શકાય ખરા એવો પણ ક્વેશ્ચન પૂછી નાખે તમને ધ્યાનથી જોજો આની અંદર અણુસૂત્ર છે બ્રોમિન છે આની અંદર અણુસૂત્રમાં આયોડિન છે તો બંનેના અણુસૂત્રો જુદા જુદા અણુસૂત્રો બંનેના અલગ અલગ છે તો આમાં કોઈ પણ પ્રકારની આઇસોમરિઝમની ઘટના જોવા મળતી નથી મતલબ અહીંયા સ્ટીરિયો આઇસોમર્સ પણ ના કહી શકાય આ બંને એકબીજા ક્લિયર છે તો આ બંને ક્વેશ્ચન તમારે ધ્યાન રાખવાના છે સ્ટીરિયો આઇસોમર્સ છે કે નહીં ઇનાન્સિયોમર્સ ડાયસ્ટીરિયોમર્સ એ પણ પૂછી શકે અથવા તો પછી જે ક્વેશ્ચન છે અહીંયાથી પૂછી શકે કે આપણી પાસે જે ફિંકર સ્ટેન રિએક્શન આપણે જે ફિંકર સ્ટેન રિએક્શન એકચ્યુઅલી કઈ ક્રિયાવિધિ મુજબ થતી જોવા પડે છે તો એસએન ટુ વિધિ મુજબ જ જોવા મળતી હોય છે નેક્સ્ટ ક્વેશ્ચન નંબર થ્રી આપ્યો છે ક્વેશ્ચન છે આ રીતે નીચેનામાંથી કયા હેલાઇડ સંયોજનમાં એસએન ટુ પ્રક્રિયા થશે નહીં મતલબ કે અહીંયા અલગ અલગ પ્રકારના હેલાઇડ સંયોજન આપણને ચાર ઓપ્શન આપ્યા અને એમાં કયો એવો હેલાઇડ છે કે જે એસએન ટુ રિએક્શન નિગ્લેક્ટ કરે છે અથવા થશે નહીં એવું સમજાવવાનું છે તો હવે એની અંદર સૌથી પહેલાં તો તમે જુઓ ઓપ્શન એ આપેલો છે એક હેલો આલ્કેન છે ઓપ્શન બી છે એ પણ એક પ્રકારનો હેલો આલ્કેન છે ઓપ્શન સી આપ્યો છે એમાં તમે જુઓ બાયસાયક્લિક સ્ટ્રક્ચર આપેલું છે બાયસાયક્લિક સ્ટ્રક્ચરમાં જે બ્રિજ હેડ કાર્બન છે આ બ્રિજ હેડ કાર્બન કહેવાય બરાબર આપણી પાસે જે સ્ટ્રક્ચર છે બાયસાયક્લિક સ્ટ્રક્ચર આ રીતે દર્શાવેલું છે આ જ સ્ટ્રક્ચરને જો મારે બીજી રીતે બતાવવું હોય તો હું આ રીતે પણ દર્શાવી શકું છું અને આ એના બ્રિજ હેડ કાર્બન છે એ બ્રિજ હેડ કાર્બન આ રીતે એકબીજા સાથે કનેક્ટેડ છે તો આ બ્રિજ હેડ કાર્બન આપ્યા અને બ્રિજ હેડ કાર્બન પર ત્યાં એક હેલોજન જોડાયેલો છે મતલબ અહીંયા હેલોજન જોડાયેલો છે એવું આપણે દર્શાવી શકીએ તો તમારે ધ્યાન રાખવાનું છે આવો જ્યારે ક્વેશ્ચન આપેલો હોય ત્યારે એસએન વન એસએન ટુ કોઈ પણ પ્રકારની ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન રિએક્શન હોય તો બ્રિજ હેડ કાર્બન કોઈ દિવસ કાર્બોકેટાયન નથી બનાવી શકતો બ્રિજ હેડ કાર્બન કોઈ દિવસ ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન રિએક્શન દર્શાવી શકે નહીં અને એટલા માટે આપણો ઓપ્શન સીધી સીધો જ આન્સર શું મળી જશે આન્સર સી આવશે બાકીના બધામાં તમે જુઓ અહીંયા હેલો આલ્કેન છે આની અંદર હેલો આલ્કેન છે આની અંદર હેલો કાર્બન છે તો અહીંયાથી બ્રોમીને દૂર કરાવી શકે છે તો વિસ્થાપન પ્રક્રિયા આપે પણ આ કોઈ દિવસ વિસ્થાપન પ્રક્રિયાઓ દર્શાવી શકવાનો નથી ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન નંબર ફોર આપ્યો છે નીચે આપેલ પ્રક્રિયાની મુખ્ય નિપજ જણાવો પ્રક્રિયા આપણને એક આ પ્રકારે ક્વેશ્ચનમાં આપેલું છે કોઈ એક સબસ્ટન્સ આપ્યો છે એ સબસ્ટન્સની એમોનિયાનું ઇથેનોલમાં બનાવેલ દ્રાવણ લીધું છે અને એની પ્રક્રિયા કરીને કોઈ પ્રોડક્ટ બનાવે છે શોધવાની છે તો સૌથી પહેલામાં પહેલું તો આપણી પાસે અહીંયા હેલો આલ્કેન સંયોજન છે હેલો આલ્કેનમાં અહીંયા આ ભાગ જે બતાવ્યો છે એલિફેટિક શૃંખલા છે અને આ ભાગ જે જોડાયેલો છે એરોમેટિક શૃંખલામાં જોડાયેલો છે હવે એમાંથી એમોનિયાના દ્રાવણ વડે તમે જ્યારે પ્રક્રિયા કરાવશો તો મતલબ એક પ્રકારે એમોનોલિસિસની રિએક્શન થાય એમોનોલિસિસની રિએક્શન થાય તો બ્રોમિન અહીંયાથી ગમે તે દૂર થતો હશે ને ત્યાં એમાઇન એમોનિયામાંથી એનએચ ટુ ગ્રુપ એમિનો ગ્રુપ જોડાશો હશે તો પ્રક્રિયાને કહેવાય એમોનોલિસિસ હવે એમાં મેઇન પ્રોડક્ટ કઈ બને છે આપણે એ વિચારવાનું છે તો સૌથી પહેલાં તો જો આપણો જે પ્રક્રિયક આપ્યો છે આ રીતે છે એરોમેટિક રિંગ એમાં અહીંયા આલ્કાઇલ સમૂહ છે સી એચ ટુ અને એની સાથે અહીંયા જોડાયેલો છે એક બ્રોમિન અને બીજું એક અહીંયા બ્રોમિન જોડાયેલો હવે બે જગ્યાએ આપણી પાસે બ્રોમિન હાજર છે બે જગ્યાએ બ્રોમિન હાજર હોવાથી પહેલાં તો નક્કી એ કરવાનું કે આમાં લિવિંગ ગ્રુપ તરીકે કોણ કામ કરશે મતલબ કોણ વિસ્થાપિત થઈ શકે એવું છે તો આની અંદર તમે જોઈ શકો છો કે આ જે બ્રોમિન જોડાયેલો છે એનો જે કાર્બન છે એસપી થ્રી છે જ્યારે અહીંયા જે કાર્બન જોડાયેલો છે એ કાર્બનનું સંકરણ શું છે એસપી ટુ મતલબ આની અંદર પાર્શિયલી ડબલ બોન્ડ કેરેક્ટર જોવા મળતું હોય છે આંશિક દ્વિબંધ લાક્ષણિકતા દર્શાવ આંશિક દ્વિબંધ લાક્ષણિકતા દર્શાવતો હોવાના કારણે બંધ લંબાઈ ટૂંકી થઈ જાય જ્યારે આની અંદર એસપી થ્રી સંકરણ હોવાથી આની બંધ લંબાઈ વધારે છે અને બંધ લંબાઈ વધારે હોવાના કારણે એની બંધ મજબૂતાઈ ઓછી જ્યારે એ આંશિક દ્વિબંધ લાક્ષણિકતા હોવાના કારણે બંધ લંબાઈ ટૂંકી થવાથી આ બ્રોમિન સરળતાથી સામાન્ય કન્ડિશનમાં ક્યારેય આ રીતે દૂર થઈ શકતો નથી એટલે લિવિંગ ગ્રુપ તરીકે ખાલી અહીંયા કોણ કામ કરશે જે આલ્કાઇલ સમૂહ ઉપર બ્રોમિન જોડાયેલો છે એ અને જો આની પ્રક્રિયા દર્શાવવામાં આવે એમોનોલિસિસ રિએક્શન તો એમોનોલિસિસ પ્રક્રિયા દ્વારા એ બ્રોમિનનું વિસ્થાપન થશે અને એ બ્રોમિનનું વિસ્થાપન થઈને એની જગ્યાએ જોડાઈ જશે એનએચ ટુ ગ્રુપ અને એના દ્વારા એક આ રીતની પ્રોડક્ટ આપણને
નિપજ તરીકે આપશે. તો મેઇન પ્રોડક્ટ કઈ છે આપણે આન્સર શોધવાનો છે. તો આની અંદર તમે જોઈ શકો છો ઉપરના કાર્બન ઉપર એનએચ ટુ જોડાયેલો હોવો જોઈએ, તો મતલબ અહીંયા છે અને આ બ્રોમિન વિસ્થાપિત નથી. તો આપણો જે આન્સર છે શું હોવો જોઈએ? આન્સર એ હોવો જોઈએ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 5. એમાં આપણને એક પ્રક્રિયક આપેલું છે, જે પ્રક્રિયક ઉપર આયોડાઇડ આયન ન્યુક્લિયોફાઇલ તરીકે અટેક કરે છે અને અહીંયા કોઈક દ્રાવક લીધો છે DMF, જેને કહેવાય ડાયમિથાઇલ ફોર્મામાઇન. તો આવા કોઈક દ્રાવક વાપર્યો છે અને એ દ્રાવકની હાજરીમાં જ્યારે આયોડાઇડ આયન આના ઉપર અટેક કરે છે, તેમાંથી મળે છે નિપજ. હવે એ પ્રક્રિયા દરમિયાન મળતી મેજર પ્રોડક્ટ મુખ્ય નિપજ ઓળખાવાની છે. તો અહીંયા અલગ અલગ ઓપ્શન આપેલા છે, જે ઓપ્શનની અંદર તમે જોઈ શકો છો. ઓપ્શન એમાં અહીંયા જે ક્લોરિન હતું એનું વિસ્થાપન આયોડાઇડ આયન વર થયું, આ ક્લોરિનનું વિસ્થાપન થતું નથી. બીજા ઓપ્શનમાં તમે જુઓ, આ ક્લોરિન અહીંયા એઝ ઇટ ઇઝ છે, આ ક્લોરિનનું વિસ્થાપન આયોડાઇડ આયન વર થયું. ત્રીજા ઓપ્શનમાં તમે જુઓ, અહીંયા વિલોપનની પ્રક્રિયા આપેલી છે. વિલોપનની પ્રક્રિયામાં સાથે સાથે તમે અહીંયા પણ જુઓ, એકચ્યુઅલી પ્રિન્ટિંગ મિસ્ટેક હોય કે શું હોય શકે એક્ઝેક્ટલી આપણને ખબર નથી, પણ આ રીતનો પોસિબલ છે ને, મતલબ આ ઓપ્શનને તો તમે અહીંયાથી હટાવી દો. સાથે સાથે એવું અહીંયા પણ હતું, પણ તેમ છતાં મેં અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેકને દૂર કરીને મેં આલ્કિન બનાવવાનો પ્રયત્ન કર્યો. તો મતલબ અહીંયાથી વિલોપન પ્રક્રિયા કરે છે અને અહીંયા ક્લોરિન એઝ ઇટ ઇઝ રહેશે. તો પહેલાં પહેલું તો તમારે ધ્યાન રાખવાનું છે કે પ્રક્રિયા અહીંયા આપણી કોઈ વિલોપન પ્રક્રિયા નથી, એટલે ઓપ્શન સી અને ડી બે તો કેન્સલ છે. બાકી રહ્યા હવે બે ઓપ્શન, ડબલ ડીપ કરી નાખ્યું, બરાબર છે. તો બે ઓપ્શનમાંથી હવે કયો ઓપ્શન સાચો છે આપણને એ નક્કી કરવાની જરૂર પડશે. અહીંયા તો સૌથી પહેલાં તો તમે જુઓ કે જે આપણો સબસ્ટન્સ આપ્યો છે એની પ્રક્રિયા આયોડાઇડ આયન ન્યુક્લિયોફાઇલ તરીકે કામ કરે છે, તો કોઈક ચોક્કસ દ્રાવકમાં વાપરેલો છે પદાર્થ. હવે જે દ્રાવક છે ડાયમિથાઇલ ફોર્મામાઇડ સંયોજન આપેલું છે. ડાયમિથાઇલ ફોર્મામાઇડ જે રિએક્શન આપેલી છે એકચ્યુઅલી પોલર એપ્રોટિક સોલવન્ટ છે, અને પોલર એપ્રોટિક સોલવન્ટ હોય તો જસ્ટ રિઝલ્ટ અગાઉના ક્વેશ્ચનમાં જ મેં કહી દીધું છે કે પ્રક્રિયા કઈ મિકેનિઝમ બતાવશે, એસાઇન ટુ મિકેનિઝમ. હવે એસાઇન ટુ મિકેનિઝમ જો થાય તો લિવિંગ ગ્રુપ જ્યાં જોડાયેલું એની વિરુદ્ધ બાજુએથી ન્યુક્લિયોફાઇલ અટેક કરતો હોવો જોઈએ. તો જુઓ, સમજાવું છું. આમાં સૌથી પહેલાં તો આપણી પાસે આ રીતનો સબસ્ટન્સ આપ્યો છે, ClCH2CCH3 twice CH2CH2 Cl, ક્લિયર? આ રીતનો પ્રક્રિયક છે. હવે એ પ્રક્રિયક ઉપર અટેક કોણ કરવાનો પ્રયત્ન કરે છે? આયોડાઇડ આયન ડાયમિથાઇલ ફોર્મામાઇડ સોલવન્ટ વાપર્યો છે. તો પ્રક્રિયા દર્શાવશે એસએન ટુ મિકેનિઝમ. એસએન ટુ મિકેનિઝમ પ્રક્રિયા થાય તો ઇન્વર્ઝન ઓફ કોન્ફિગરેશન જોવા મળશે, જેમાં હવે સૌથી પહેલાં આપણે આના ઉપરથી ચેક કરીએ. જુઓ, માની લો કે આ આયોડાઇડ આયન અહીંયા જે હેલોજન જોડાયેલો છે એના વિરુદ્ધ બાજુએ કાર્બન ઉપર અટેક કરે, મતલબ આ તરફ અટેક કરવાનો પ્રયત્ન કરે. હવે આ તરફ જોઈએ અટેક કરવાનો પ્રયત્ન કરે છે તો અહીંયા ઘટના બનશે શું? તમે જોઈ શકો છો, જો અહીંયા એક બલ્કી ગ્રુપ આપેલું છે આખું, મતલબ બહુ જ મોટું કદ ધરાવતો ક્રિયાશીલ સમૂહ એની કાર્બન સાથે જોડાયેલો છે, અને આવું બનતું હોવાના કારણે જે ન્યુક્લિયોફાઇલ છે ન્યુક્લિયોફાઇલને અવરોધ ઘણો બધો નડતો હોય છે, અને એટલા માટે એ આ કાર્બન ઉપર ઇઝીલી અટેક કરીને એની વિરુદ્ધ બાજુથી જોડાઈ શકતો નથી. પણ હવે ધારી લો કે આ જે આયોડાઇડ આયન લીધો છે એ આયોડાઇડ આયન એ કાર્બનની જગ્યાએ જે બીજું એક લિવિંગ ગ્રુપ આપણી પાસે ક્લોરિન આપેલું છે એના પર પણ અટેક કરવાનો પ્રયત્ન કરી શકે. મતલબ કે અહીંયા બીજું એક લિવિંગ ગ્રુપ છે, એક લિવિંગ ગ્રુપ આપણી પાસે અહીંયા હતું, એક લિવિંગ ગ્રુપ અહીંયા છે. તો અહીંયા તો આપણે જોયું કે આ જે બલ્કી ગ્રુપ આપેલું છે, બલ્કી ગ્રુપના મોટા કદના અવકાશી અવરોધના કારણે, સ્ટેરિક હિન્ડ્રન્સના કારણે આયોડાઇડ આયન વિરુદ્ધ બાજુએથી ત્યાં અહીં અટેક કરી શકવાનો નથી. પણ હવે વાત રહી આની, તો આની અંદર તમે જુઓ ક્લોરિન સાથે જોડાયેલો કાર્બન આ છે, એ કાર્બનમાં એક કાર્બન પછી બલ્કી ગ્રુપ આવે છે. અહીંયા તમે ધ્યાનથી જુઓ, આ કાર્બન છે, આને અટેક કોના ઉપર કરવાનું છે? આ કાર્બન ઉપર જ અટેક કરવાનું છે. પણ એની પડોશમાં હજુ એક કાર્બન છે જેનું કદ નાનું છે, અને ત્યાર પછી બલ્કી ગ્રુપ આવે છે. તો મતલબ એક કાર્બનને છોડીને બલ્કી ગ્રુપ આવતો હોવાથી અહીંયા એ ઇઝીલી અટેક કરી શકે છે, અને ત્યાં જ એ અટેક કરશે, એની સાથે બંધ બનાવશે અને હેલોજનને વિસ્થાપિત કરીને નિપજ આપશે. તો જે નિપજ આવશે, નિપજ આપણી આ રીતની આવશે, ClCH2CCH3 twice CH2CH2 I,
આ પ્રકારની આપણને મેઇન પ્રોડક્ટ આની અંદરથી મળે છે. તો તમારે આ બેઝિક ફંડા ધ્યાન રાખવો પડશે કે આની અંદરથી જ્યારે ન્યુક્લિયોફાઇલ અટેક કરે છે તો ન્યુક્લિયોફાઇલ બંને જગ્યા ઉપર અટેક કરવાનો પ્રયત્ન કરી શકે છે, કારણ કે અહીંયા લિવિંગ ગ્રુપ છે, અહીંયા લિવિંગ ગ્રુપ છે, બંને સેમ લિવિંગ ગ્રુપ આપ્યા, પણ અહીંયા જ્યારે એ લિવિંગ ગ્રુપને દૂર કરાવીને જોડાવાનો પ્રયત્ન કરતો હોય છે ત્યારે આ કાર્બન સાથે જોડાયેલું બલ્કી ગ્રુપ મોટા અવકાશીય કદના કારણે એને જોડાવા દેતો નથી, મતલબ એ ત્યાં અટેક કરી શકતો નથી. પણ જ્યારે આ લિવિંગ ગ્રુપની વાત કરીએ તો એની સાથે જોડાયેલું કાર્બન પડોશમાં બીજા એક કાર્બન પછી બલ્કી ગ્રુપ ધરાવે છે અને એટલા માટે આની ઉપર એ વિરુદ્ધ બાજુએથી સરળતાથી અટેક કરી શકે છે અને ત્યાં એ જોડાઈ શકે. તો એ મુજબ જો જોવા જઈએ તો આપણા બે ઓપ્શનમાંથી એક ઓપ્શન અહીંયા આપેલો છે, એટલે આપણો જે રાઈટ આન્સર છે આન્સર શું આવશે? બી આન્સર આવશે, બરાબર. તો તમે જોઈ શકો છો આ રીતના જે પાંચ ક્વેશ્ચન આપે છે, પાંચે પાંચ ક્વેશ્ચન એકદમ બેઝિક ફંડા આપણને ક્લિયર કરી આવી જ આપે છે, ઠીક છે. તો આપણી પાસે આ પાંચ ક્વેશ્ચન સુધી આજે અટકાવીએ છીએ અને તમને મારી એક નમ્ર રિક્વેસ્ટ છે કે જે સ્ટુડન્ટ ઇલેવન્થમાં છે એને તમે મેક્ઝિમમ આની લિંક વિડીયોની શેર કરતા જાઓ અને એ લોકોને કહો કે એમાં જોડાય, ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખે, જેથી જ્યારે પણ આના ક્વેશ્ચન આન્સર સોલ્યુશન અપડેટ આપવામાં આવે તો એમને નોટિફિકેશન સરળતાથી મળી રહે અને દરેક વિદ્યાર્થીને મદદરૂપ થઈ શકીએ આપણે, એવી આપણે એક મારી નમ્ર અપીલ છે. અને આપણે મદદરૂપ થઈને બીજાને પણ હેલ્પ કરીને એને પણ આગળ લઈ જવાનો પ્રયત્ન કરવાનો છે. ઓકે, તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. હવે થેન્ક્સ ટુ ઓલ.